નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હોય જેથી ખેડૂતો માટે વાંકાનેર માર્કેટ યાર્ડમાં પોતાના પાક માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં ખેડૂતોએ પોતાની કૃષિ પાકના તાડપત્રી ઢાંકીને લાવવા જણાવવામાં આવ્યું છે। ખુલ્લામાં માલ પડેલ હોય તો તેને પોતાના ગોડાઉનમાં રાખવાની વ્યવસ્થા કરી લેવા જણાવ્યું છે। ખેડૂત ભાઈઓ, દલાલો અને વેપારીઓને તકેદારી રાખવા માટે સૂચના અપાઈ છે। હજુ પણ ગુજરાતમાં 2 દિવસ માટે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, તેથી સૂચનાઓ આપવામાં આવી છે। સંસદમાં હાલ શિયાળુ સત્ર ચાલી રહ્યું છે, તે દરમિયાન સંસદમાં 2000ની ગુલાબી નોટો પાછી ખેંચી લેવા માંગ ઉઠી છે। જોકે આ માંગ બીજા કોઈએ નહીં પરંતુ કેન્દ્ર સત્તાધારી પક્ષના રાજ્યસભાના સાંસદ સુશીલ કુમાર મોદીએ કરી હતી, જેઓ બિહારના ભૂતપૂર્વ નાણામંત્રી પણ રહી ચૂક્યા છે। 2018-19 પછી 2000ની નોટ છાપવામાં નથી આવી। સવાલ એ થાય છે કે 2000 રૂપિયાની ગુલાબી નોટ ગઈ ક્યાં? અત્યારે જાહેર જનતા પાસે 2000ની ગુલાબી નોટ નથી જોવા મળતી। આગળના અને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ 13મા હપ્તામાં મીડિયામાં ચર્ચામાં છે। થોડા દિવસો પહેલા સુધી માહિતી મળી રહી હતી કે 13મો હપ્તો ડિસેમ્બરમાં જ આવશે, પરંતુ હવે સમાચાર આવી રહ્યા છે કે ડિસેમ્બરમાં હપ્તો મળવો મુશ્કેલ છે। કેન્દ્ર સરકારે સતત પણ આ અંગે કોઈ ચર્ચા થઈ નથી। મીડિયા રિપોર્ટ અનુસાર ખેડૂતોને જાન્યુઆરીના મધ્યમાં 13મો હપ્તો મળી શકે છે। અત્યારે ખેડૂતોને એક વર્ષમાં 6000 રૂપિયા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં મળે છે। આગળના સમાચાર વિશે વાત કરીએ તો દેશભરમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મફત રાશન અને સસ્તું રાશન આપવામાં આવે છે, પરંતુ યુડીઆઈએ એ દેશના કરોડો લોકોને મોટી ભેટ આપી છે। જો તમે પણ ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો તમારા માટે પણ મહત્વપૂર્ણ સમાચાર છે। દેશમાં આધાર જાહેર કરી સંસદ યુડીઆઈએ કહ્યું હતું કે તમે આખા દેશમાં આધાર દ્વારા રાશન લઈ શકશો અને આ માટે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી। હવે આધાર કાર્ડ માટે નવો નિયમ લાવી રહ્યું છે। આધાર કાર્ડ ઉપરથી તમે પણ રાશન લઈ શકશો, એટલે જો તમારી પાસે રેશન કાર્ડ ના હોય તો ચાલે, પરંતુ આધાર કાર્ડ અને રેશન કાર્ડ જોઈન્ટ થઈ ગયું હોય તો તમારે આધાર કાર્ડમાં આપી અને રાશન લઈ શકો તેવી નવી યોજના લાવી રહ્યું છે। જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ 2 લાઇક બટન દબાવી દેજો। અને જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઇક અને કોમેન્ટ ના કરી હોય તો કોમેન્ટ કરી દેજો અને લાઇક આપી દેજો। વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર। આપનો દિવસ સારો